We are learning algebra 1, unit 1. Last time we have seen the topic of groups, introduction to groups and properties of groups. Now let us see the subgroups. First of all, definition of subgroup. Here is the definition of subgroup. Let G be a group under the binary operation asterisk. Then a subset H of G is called a subgroup of G if H itself is a group under the same binary operation asterisk of G, and we denote this by H less than or equal to G. This means H is a subgroup of G. Less than or equal to means H is either equals G or it is a subset of G, not proper subset of G, then we can write H less than G. If there is a possibility of H equal to G, then we write H less than or equal to G. So this definition is very simple. A subgroup H of G means H must be a subset of G and H itself is a group under the same binary operation, that is of G. G ma J binary operation te group bantu hai, H binary operation H ma levanu. H che G no subset che, ane H pan group to je, to H ne apne G no subgroup kahi shakaye. Notation for a proper subgroup is H less than G. A proper subgroup means H not equal to G. Suppose E is an identity element of a group G, then the subgroup singleton E, see this is a subgroup because itself is a group, because it is non-empty set. It contains an identity element. It is closed under the binary operation asterisk because there is only one element E. So operation of any binary operation of E with E is again E. Inverse of E is E itself. So each and every conditions are satisfied of a group. Therefore, this is a group. So this is called trivial subgroup of G. And other proper subgroups of G are non-trivial subgroups of G. First, subgroup check and check kevi rite karay. To ena mate na theorems che. This is one step subgroup test. एक स्टेप में खबर पड़ी है कि सबग्रुप चेक है, एक स्टेप चेक करवाना है, आना पछी आवशे टू स्टेप सबग्रुप टेस्ट, એટલે આમાં બે કન્ડિશન આવશે. સી લેટ G બી અ ગ્રુપ એન્ડ H ઇઝ નોન એમ્પ્ટી સબસેટ ઓફ G. H મસ્ટ બી નોન એમ્પ્ટી સબસેટ ઓફ G. ધેન H ઇઝ અ સબગ્રુપ ઓફ G ઇફ A B ઇનવર્સ બિલોંગ્સ ટુ H વેનએવર A B બિલોંગ્સ ટુ H. G જે છે એ નોન એમ્પ્ટી છે, એટલે એક એલિમેન્ટ તો હોવાનો જ અંદર. જો બે એલિમેન્ટ, એક કરતા વધારે એલિમેન્ટ હોય તો કોઈ પણ બે એલિમેન્ટ A અને B લઈ લો, અને A ઇન્ટુ B ઇનવર્સ પણ જો H નો મેમ્બર બનતો હોય તો H ઇઝ કોલ્ડ H ઇઝ અ સબગ્રુપ ઓફ G. તો આ થિયરમ આપણે પ્રૂવ કરીએ એટલે પછી સબગ્રુપ ચેક કરવા માટે માત્ર આ એક કન્ડિશન આપણે ચેક કરશું. એક આ નોન એમ્પ્ટી હોવો જોઈએ ને બીજું આ. સિન્સ ધી ઓપરેશન પ્રૂફ જોઈએ. સિન્સ ધી ઓપરેશન ઓફ H ઇઝ ધ સેમ એઝ ધેટ ઓફ G,
આપણે પ્રૂવ શું કરવાનું છે? એચ ને સબગ્રુપ પ્રૂવ કરવાનું છે. સબગ્રુપ પ્રૂવ કરવા માટે એ પોતે ગ્રુપ છે એવું પ્રૂવ કરવાનું છે. પોતે ગ્રુપ છે એ પ્રૂવ કરવા માટે એટલે કન્ડિશન્સ બધી એસોસિએટિવ હોવું જોઈએ, ક્લોઝ હોવું જોઈએ. પછી એસોસિએટિવ ક્લોઝ તો હવે જ, કારણ કે એચ માં એચ નું અને જી નું ઓપરેશન સેમ છે એટલા માટે ક્લોઝ. જો જી ક્લોઝ હોય, જી માં ઓપરેશન ક્લોઝ હોય તો એચ માં પણ સોરી ક્લોઝ હોવું હોય કે નહીં એ ચેક કરવું પડશે કદાચ. પણ એસોસિએટિવ જે જી માં જે ઓપરેશન છે એ સેમ ઓપરેશન એચ માં છે એટલે એસોસિએટિવ તો હોવાનું છે. કારણ કે પેલા જી માં એસોસિએટિવ છે એટલે એચ માં પણ એસોસિએટિવ છે. એસોસિએટિવ માં તો ગ્રુપ જ ચેન્જ કરવાનું છે, ગ્રુપ ચેન્જ કરાવતો હોય પણ આન્સર સેમ આવે તો જી ના જી માં તો એસોસિએટિવ હોવાનું જ, કારણ કે જી ગ્રુપ છે. તો એ જ વસ્તુ એચ માં એપ્લાય થશે, કારણ કે એલિમેન્ટ્સ તો જી માંથી જ આવે છે, ઓપરેશન પણ સેમ છે એટલે એસોસિએટિવ ઉપર ઇફેક્ટ પડશે નહીં. તો સિન્સ ધ ઓપરેશન ઓફ એચ ઇઝ ધ સેમ એઝ ધેટ ઓફ જી, ઇટ ઇઝ ક્લિયર ધેટ ધી ઓપરેશન ઇઝ એસોસિએટિવ. Now to show the existence of identity element. H માં identity element exist કરે છે કે નહીં એ જોઈએ. તો H non empty છે એટલે એક x એક કોઈ પણ એક element એમાં લઈ શકશું આપણે, since let x belongs to H, because H is non empty એટલે આપણે આવો એક element લઈ શકીએ. And take A equal to x and B equal to x in this condition. So by hypothesis AB belongs to H implies AB inverse belongs to H and implies A equal to X lidhu che, B equal to X lidhu che. So X into X inverse belongs to H. X into X inverse means E. X into X inverse is identity. So E belongs to H. તો આ પ્રૂવ થઈ ગયું એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી એલિમેન્ટ. નેક્સ્ટ વન, ટુ શો X belongs to H implies X inverse belongs to H. Existence of inverse of each element. હવે E આમાં છે જે એ આપણે પ્રૂવ કરી શકીએ એટલે A equal to E લઈ શકાય. Choose A equal to E and B equal to X. Then by hypothesis AB belongs to H implies AB inverse belongs to H implies A એટલે E, B એટલે X. તો E X inverse belongs to H. E into કંઈ પણ કરશે એટલે એ પોતે આવશે, તો X inverse belongs to H. So X belongs to H લીધું આપણે, તો X inverse belongs to H પ્રૂવ કરી શકીએ એટલે existence of inverse પણ પ્રૂવ થઈ ગયું. તો હવે બાકી રહ્યું પેલું ક્લોઝ. ઇટ રિમેન્સ ટુ શો ધેટ એચ ઇઝ ક્લોઝ અંડર ધી ગિવન ઓપરેશન. એટલે કે બે એલિમેન્ટ્સ એચ માં લઈએ તો એનો પર બાઇનરી ઓપરેશન કરવાથી જે મળે એ પણ એચ નો જ નંબર મળશે, એટલું બતાવવાનું રહ્યું. તો લેટ એક્સ વાય બિલોંગ્સ ટુ એચ, ટુ શો એક્સ વાય બિલોંગ્સ ટુ એચ. સી અગેન વારંવાર તમને યાદ કરાવું છું કે એક્સ વાય લખીએ છીએ એનો મતલબ શું છે, કે એક્સ બાઇનરી ઓપરેશન વાય, બાઇનરી ઓપરેશન પ્લસ આપ્યું હોય તો એક્સ વાય નો મિનિંગ થાય એક્સ પ્લસ વાય, બાઇનરી ઓપરેશન મલ્ટીપ્લિકેશન આપ્યું હોય તો એક્સ વાય નો મિનિંગ થાય એક્સ ઇન્ટુ વાય. જે બાઇનરી ઓપરેશન આપ્યું હોય એ અહીંયા એક્ઝિક્યુટ કરવાનું. નાઉ વાય બિલોંગ્સ ટુ એચ, this implies as we have proved y inverse also belongs to h, અહીં belongs to h લખવાનું રહી ગયું છે. તો taking a equal to x and b equal to y inverse, by hypothesis ab belongs to h implies ab inverse belongs to h. તો a એટલે x, b inverse એટલે y inverse નો inverse, y inverse નો inverse belongs to h, inverse નો inverse itself. So x y belongs to h, તેનો મતલબ x y belongs to h, x અને y belongs to h હોય તો x y also belongs to h.
એટલે કે આ ક્લોઝ ની ક્લોઝર ની આપણે જે કન્ડિશન છે એ પ્રૂવ કરી શકીએ. સો એચ ઇઝ અ ગ્રુપ અંડર ધી સેમ ઓપરેશન ઓફ જી. બધી કન્ડિશન સેટિસ્ફાઈ થઈ ગઈ એટલે એચ ઇઝ અ ગ્રુપ. Thus, if a non-empty subset H of a group G satisfies A, B belongs to H, implies A, B inverse belongs to H, then H is a subgroup of G. તો આ આખું આપણે સબગ્રુપ ની ટેસ્ટ થઈ. તો આને કહેશું આપણે વન સ્ટેપ ટેસ્ટ. શું કામ? એક જ સ્ટેપમાં આપણે ચેક કરી શકીએ. નેક્સ્ટ, ટુ સ્ટેપ સબગ્રુપ ટેસ્ટ. Let G be a group and H is a non-empty subset of G, then H is a subgroup of G if first condition is AB belongs to H implies AB belongs to H, and second condition is A belongs to H implies A inverse belongs to H. Clearly, since the operation of H is the same as that of G, it is clear that the operation is associative. Agav samjhay emaj. By condition 1 of hypothesis H is closed. અહીંયા વન ફર્સ્ટ કન્ડિશન જે છે એ ક્લોઝની જ છે, ક્લોઝરની જ છે. ક્લોઝરમાં જ જોવાનું હોય છે કે બે એલિમેન્ટ લેવ તો એ બંને વચ્ચે બાઇનરી ઓપરેશન કરવાથી પણ આન્સર જે આવે તે પણ એનો જ મેમ્બર હોવો જોઈએ, એને ક્લોઝર કહેવાય. ક્લોઝર પ્રોપર્ટી તો આપેલી જ છે. બાય કન્ડિશન 1 ઓફ હાઇપોથિસિસ એચ ઇઝ ક્લોઝ. By condition 2 of hypothesis inverse of every element exists. અહીંયા આપ્યું છે A belongs to H implies A inverse belongs to H. તો હવે બાકી શું રહ્યું? આઈડેન્ટિટી એલિમેન્ટ E. Now H is non-empty, so let A belongs to H. Non-empty છે એટલે એક એલિમેન્ટ તો લઈ શકીએ આપણે, A belongs to H. Then by condition number 3. By condition number 2 of hypothesis, A inverse belongs to H. અને આ ઉપર જે આવતા છે નંબર એમાંથી આ 3 લેવાનું છે. A belongs to H છે એટલે A inverse belongs to H. So A and A inverse both belongs to H. અને by condition number 1 of hypothesis, A into A inverse belongs to H. A into A inverse એટલે E belongs to H. તો બધી કન્ડિશન ગ્રુપ ની સેટિસ્ફાઈ થઈ ગઈ, હેન્સ H ઇઝ અ સબગ્રુપ ઓફ G. ફાઇનાઇટ સબગ્રુપ ટેસ્ટ એટલે કે જે તમે સબસેટ લો છો એ જો ફાઇનાઇટ હોય તો સબગ્રુપ હોવા માટે કઈ કન્ડિશન છે? તે લેટ G બી એ ગ્રુપ એન્ડ H ઇઝ નોન એમ્પ્ટી એન્ડ ફાઇનાઇટ સબસેટ ઓફ G. Then H is a subgroup of G if H is closed under the operation of G. તો આ એક જ કન્ડિશન કાફી છે. ક્લોઝ છે કે નહીં એટલું ચેક કરો એટલે સબગ્રુપ હોવાનો હોવાનો ન હોવાનો છે. ક્યારે? કે જે H છે નોન એમ્પ્ટી હોવો જોઈએ અને ફાઇનાઇટ સબસેટ ઓફ G હોવો જોઈએ. તો એક જ કન્ડિશન ચેક કરવાની છે ક્લોઝ ની, તો આને કહેવાય છે ફાઇનાઇટ સબગ્રુપ ટેસ્ટ. પ્રૂવ કરીએ. By hypothesis H is closed under the operation of G. Closed ની કન્ડિશન ઓટોમેટિક ચેક થઈ જાય કારણ કે આપેલું છે ક્લોઝ છે. તો ઓપરેશન ઓફ H is the same as that of G. It is clear that the operation is associative. આગલા બંને થિયરમમાં લીધું એ પ્રમાણે. તો હવે બાકી રહ્યું ઇન્વર્સ અને આઈડેન્ટિટી. તો એક્ઝિસ્ટન્સ ઓફ ઈચ ઇન્વર્સ ઓફ ઈચ એલિમેન્ટ ઇન H આ ચેક કરીએ આપણે. લેટ A બિલોંગ્સ ટુ H, તો A ઇન્વર્સ બિલોંગ્સ ટુ H આપણે જોવાનું થાય. ઇફ A ઇક્વલ ટુ E, ધેન A ઇન્વર્સ ઇક્વલ ટુ E, અને E તો બિલોંગ્સ ટુ H છે જ. સોરી, A equal to E, તો A belongs to H છે એટલે E belongs to H, ફેઝ ગિવ એટલે A inverse equal to E belongs to H. તો A is not equal to E હોય તો શું? તો A square equal to A into A. A into A પાછો belongs to H થાય. શું કામ? ક્લોઝ છે, H is closed આપેલું છે,
H close છે એટલે કોઈ પણ બે એલિમેન્ટ વચ્ચે બાઈનરી ઓપરેશન લેવાથી બિલોંગ્સ ટુ H થાય તો A into A belongs to H એટલે કે A square belongs to H એ રીતે A cube equal to A square into A અગેન A square પાછો એનો મેમ્બર છે જ અને A પણ H નો મેમ્બર છે તો બંને વચ્ચે બાઈનરી ઓપરેશન લેવાથી બિલોંગ્સ ટુ H થાય તો આ રીતે A નો કોઈ પણ પાવર લેશો તમે ફાઇનાઇટ પાવર All positive powers. તે બધા પાછા belongs to H જ થશે. So all positive powers of A are also in H. શું કામ close છે એટલે. Set તો finite છે. H તો તમને finite set આપ્યો છે. એટલે આનો ક્યાંક તો અંત આવશે ને. અંત કેવી રીતે આવે કે final પાછો અમુક power એ E થઈ જાય. Identity element. Since H is the finite set, not all these elements are distinct. એટલે બધા એલિમેન્ટ્સ પાછા જુદા જુદા ના હોય કારણ કે ફાઇનાઇટ સેટ છે એટલે પાછો રિપીટ થાય રિપીટ થાય સપોઝ એ રેસ ટુ 5 સુધી જુદા જુદા એલિમેન્ટ મળે પછી એ રેસ ટુ 6 કરો એટલે પાછો આમાંથી જ પાછો એલિમેન્ટ મળે કારણ કે ફાઇનાઇટ છે ને પાવર તો વધારતા જ જશું આપણે પણ એની સામે એચ તો ફાઇનાઇટ છે એટલે કંઈક તો એનો એન્ડ આવે એટલે બધા એલિમેન્ટ ડિસ્ટિંક્ટ ન થાય પછી રિપીટ થાય Since H is finite set, not all these elements are distinct. That means not all positive powers of A are distinct. એટલે કે A raised to I કરો અને A raised to J કરો તો ક્યાંક તો આ બંને સરખું થઈ જવાનું. Say for I greater than J, we have A raised to I equal to A raised to J. Then, અને આ સાઈડ લાવો તો A raised to I minus J equal to E. But A is not equal to E. આપણે પહેલેથી કીધું છે A is not equal to E. Therefore, I minus J greater than 1. જો I minus J જો A equal to E હોય તો E raised to 1 equal to E થાય એટલા માટે I minus J equal to 1 થાય. પણ A E નથી એટલે I minus J equal to 1 ના થાય તો I minus J greater than 1. અને છતાંય આન્સર આવ્યો E. Therefore, E equal to A raised to I minus J equal to આને આ રીતે બે પાર્ટ કરીએ A into A raised to I minus J minus 1. Minus 1 શું કામ કરી શક્યા કે આ greater than 1 છે એટલા માટે. નહીતર નેગેટિવ પાવર થઈ જાય, ઝીરો પાવર થઈ જાય, 1 હોય તો 0 થઈ જાય. Therefore, હવે A ને તમે આ સાઈડ લાવો E ની વાળી સાઈડ તો E into A inverse કારણ કે અહીંયા A raised to 1 છે આમ આવશે તો A raised to minus 1 એટલે A inverse હવે E into કંઈ પણ કરીએ એટલે એનું જ રહેશે એટલે A inverse equal to A raised to I minus J minus 1 તો A inverse આપણે શું કરવાનું હતું આમાં એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સ ઓફ ઈચ એલિમેન્ટ તો હવે ઇન્વર્સ A A belongs to H લીધો છે તો એની સામે આપણને A ઇન્વર્સ આ મળ્યો છે તો આ એલિમેન્ટ જે છે એ બિલોંગ્સ ટુ H થવો જોઈએ તો ઈટ રિમેન્સ ટુ શો ધેટ A ઇન્વર્સ બિલોંગ્સ ટુ H એટલે કે આ એલિમેન્ટ બિલોંગ્સ ટુ H We have I minus J greater than 1. આ તો એક કરતા મોટો છે. So I minus J minus 1 greater than or equal to 1. એક કરતા મોટો છે એટલે એક માઇનસ કરશો તમે તો એક કરતા મોટો એટલે મિનિમમ 2 હોય. તો 2 minus 1 છે equal to 1 થાય એટલે greater than or equal to આવી જશે. અને 2 પછી 2 ના હોય તો 3 હોય કોબર હોય તો માઇનસ 1 કરશો તો ગ્રેટર ધેન 1 થશે એટલે ગ્રેટ આઈ માઇનસ જે માઇનસ 1 ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 1 તો એનો મતલબ આ પોઝિટિવ પાવર થઈ ગયો પોઝિટિવ પાવર જેટલા છે એના એ બધા જ સમા છે એમાં જ છે આપણે જોયું છે a a સ્ક્વેર a ક્યુબ a 4 a 5 a રેસ ટુ 6 આ બધા પાવર જે છે એ બિલોંગ્સ ટુ h છે So A raised to I minus J minus 1 is a positive power of A, hence A inverse belongs to H. So P
क्लोजर थी गयु एसोसिएटिव थी गयु इनवर्स थी गयु हवे बाकी रह्यु आइडेंटिटी तो फोर्थ कंडीशन चेक करवानी छे एक्जिस्टेंस ऑफ आइडेंटिटी एलिमेंट इन एच एच इज नॉन एम्प्टी सेट अपेलु छे सो लेट ए बिलोंग्स टू एच कोई पण एक एलिमेंट लई लिया तो थर्ड मुजब ए बिलोंग्स टू एच होय तो ए इनवर्स बिलोंग्स टू एच Now H is closed, so A into A inverse belongs to H. A into A inverse એટલે E, E belongs to H. તો આવી ગયું existence of identity. બધી condition verify થઈ ગઈ, hence H is a subgroup of G. Next theorem. Let G be a group and A belongs to G, then H equal to અગાઉ આપણે જે જોયું ને a raised to કોઈ પણ પાવર આવતો હતો એમાં આવતો હતો એ ક્યારે ક્લોઝ ન હોય અને ફાઇનાઇટ હોય તો એવો એક સેટ લઈએ આપણે h equal to a raised to n where n belongs to z એટલે આમાં નેગેટિવ પાવર પોઝિટિવ પાવર ઝીરો પાવર બધા જ આમાં છે એમ આપણે માની લઈએ તો આવો સેટ જે બનશે ધીસ ઇઝ અ સબગ્રુપ ઓફ g एक एलिमेंट ए बिलोंग्स टू जी लियो तो ए ना बधा पावर लईने पछी एक सेट बनावो तो ए जी नो सब ग्रुप बनशे एमा थ्योरम नो मीनिंग थाय तो सिंस ए इक्वल टू ए रेस टू वन बिलोंग्स टू एच वी हैव एच इज नॉन एम्प्टी कारण के जे फॉर्मेट आप्यु छे एच नो एमा ए ना कोई पण पावर लई शकाय एन बिलोंग्स टू जेड वाळो पावर लई शकाय तो a નો 1 પાવર લઈએ તો એ પણ h નો મેમ્બર થશે a raised to 1 a raised to 1 equal to a a raised to 1 એટલે a તો a belongs to h થઈ ગયું એટલે એક એલિમેન્ટ તો મળી ગયો એટલે h is non empty તો h is non empty set subset થઈ ગયો h is non empty subset of g तो हम अपने वन स्टेप सबग्रुप टेस्ट मुजब बे एलिमेंट एक्स अने वाय लिए तो एक्स वाय इनवर्स बिलोंग्स टू एच थाय तो ये सबग्रुप थी जाए अपने टेस्ट अपने अगाउना थियरम मुजब वन स्टेप सबग्रुप टेस्ट मुजब तो बे एलिमेंट लिए नाउ लेट एक्स वाय बिलोंग्स टू एच देन x કોઈ આનો મેમ્બર હોય તો x નું ફોર્મેટ કેવું હોય a રેસ ટુ n ટાઈપ n બિલોંગ્સ ટુ z સો ધેર એક્ઝિસ્ટ m એન્ડ n બિલોંગ્સ ટુ z સચ ધેટ x ઇક્વલ ટુ a રેસ ટુ m એન્ડ y ઇક્વલ ટુ a રેસ ટુ n a રેસ ટુ કંઈક પાવર x ઇક્વલ ટુ અને y ઇક્વલ ટુ a રેસ ટુ કંઈક બીજો પાવર નાઉ m એન્ડ n બિલોંગ્સ ટુ z ધેરફોર This implies m minus n also belongs to a member, also belongs to z. It is also an integer. Belongs to z means integer. So, be integer hoy to eno difference lyo to pan integer thay. So, m minus n belongs to z. So, z no koi pan power hoy, z no member hoy, evo power a no leva thi x no member thay. So, a raised to m minus n all belongs to z. જેડ ની અહીંયા એચ હોવું જોઈએ આ કરેક્શન છે અહીંયા મિસ્ટેક છે એચ એચ હોવું જોઈએ આ બધું એચ હોવું જોઈએ અહીંયા સુધી બરાબર એમ માઇનસ એન બિલોંગ્સ ટુ ઝેડ આ કરેક્શન કરીને હું તમને પીડીએફ તો પછી આપીશ અત્યારે એક જે મટીરિયલ મૂક્યું છે એમાં આ જ પ્રમાણે બધું હશે એટલે એમાં કરેક્શન બાકી રહેશે એટલે જ્યારે હું તમને લેક્ચર્સની પીડીએફ મૂકીશ ત્યારે બધા કરેક્શન કરીને મૂકીશ સો એ રેસ ટુ એમ માઇનસ એન બિલોંગ્સ ટુ એચ ધીસ ઇમ્પ્લાઇઝ આ એ રેસ ટુ એમ માઇનસ એન એટલે એ રેસ ટુ એમ ઇન્ટુ એ રેસ ટુ માઇનસ એન બિલોંગ્સ ટુ એચ સો ધીસ ઇઝ ઇક્વલ ટુ એ રેસ ટુ એમ અને આ શું છે માઇનસ પાવર એટલે શું ઇન્વર્સ કે એ રેસ ટુ એન નો ઇન્વર્સ એટલે એ રેસ ટુ માઇનસ એન ઇન્વર્સ ઓફ એ રેસ ટુ એન ધીસ ઇઝ ઓલ્સો બિલોંગ્સ ટુ એચ એ રેસ ટુ એમ એટલે એક્સ
અને a રેસ ટુ n એટલે y તો y ઇન્વર્સ x y ઇન્વર્સ બિલોંગ્સ ટુ x સો x y બિલોંગ્સ ટુ h ઇમ્પ્લાઇઝ x y ઇન્વર્સ બિલોંગ્સ ટુ h હેન્સ અકોર્ડિંગ ટુ વન સ્ટેપ સબગ્રુપ ટેસ્ટ h ઇઝ અ સબગ્રુપ ઓફ g તો આનો મતલબ આવો થયો કે આવો કોઈ પણ સેટ લેશું આપણે એક એલિમેન્ટ a બિલોંગ્સ ટુ g લઈ અને a ના પાવર નો સેટ લેશું આપણે તો એ સબગ્રુપ બનશે આવા સબગ્રુપ નું નામ છે સાયક્લિક ગ્રુપ એ ગ્રુપ g ઇઝ કોલ્ડ સાયક્લિક ગ્રુપ ઇફ ધેર એક્ઝિસ્ટ a બિલોંગ્સ ટુ g સચ ધેટ g ઇક્વલ ટુ a રેસ ટુ n n બિલોંગ્સ ટુ g જી જે કે એવો સેટ હોય એમાં તે એવો એલિમેન્ટ એ હોય કે એ ના પાવર કરવાથી જ આખો સેટ જી મળી જાય તો આવા અને ગ્રુપ હોય તો એવા ગ્રુપને શું કહેશું આપણે સાયક્લિક ગ્રુપ ઇન ધીસ કેસ સચ એન એલિમેન્ટ અને આ જે એ છે જેના પાવરથી બધા એલિમેન્ટ્સ મળે છે એને આપણે જનરેટર કહેશું In this case, such an element A is called a generator of G. And we denote such a cyclic group generated by A as angular bracket mark A. The cyclic group no notation aaj. And a cyclic group generated by A no matlab aaj. A raised to N, N belongs to Z. Abadayal elements ke. Next definition. Let G be a group. The center of G is denoted by Z of G and defined as Z of G equal to elements A from G such that AX equal to XA for every X belongs to G. એવા એલિમેન્ટ G માંથી લેવાના કે G એ G ના દરેક મેમ્બર સાથે આ કન્ડિશન સેટિસ્ફાય કરે AX equal to XA દરેક મેમ્બર X સાથે કન્ડિશન સેટિસ્ફાય કરે એટલે કે કોમ્યુટેટિવ હોય એ એક્સ ઇક્વલ ટુ એક્સ એનો મતલબ કોમ્યુટેટિવ જે એલિમેન્ટ સાથે બાકીના એલિમેન્ટ કોમ્યુટેટિવ થતા હોય એવા એલિમેન્ટ્સ લેવો તમે એ બધા સેના બનશે સેન્ટર ના નંબર બનશે બધા એલિમેન્ટ કોમ્યુટેટિવ ન થતા હોય એવું બને કોમ્યુટ ન કરતા હોય બીજા એલિમેન્ટ સાથે તો જેટલા એલિમેન્ટ બાકીના બધા એલિમેન્ટ સાથે કોમ્યુટ કરતા હોય એવા એલિમેન્ટ્સ નો સેટ લેવો તમે એટલે બનશે તમારું સેન્ટર સેન્ટર ઓફ અ ગ્રુપ આ ગ્રુપ નું સેન્ટર થયું હવે કોઈ એક એલિમેન્ટ એ હોય એના માટે આવી કન્ડિશન સેટિસ્ફાય થતા મેમ્બર્સ લેશું તો એને સેન્ટ્રલાઇઝર કહેશું એલિમેન્ટ્સ નો સેન્ટ્રલાઇઝર હોય અને ગ્રુપ નું સેન્ટર હોય લેટ જી બી એ ગ્રુપ એન્ડ એ બી સમ ફિક્સ એલિમેન્ટ ઓફ જી ધેન ધી સેન્ટ્રલાઇઝર ઓફ એ ઇઝ ડિનોટેડ બાય ઝેડ ઓફ એ And define as Z of A equal to elements G from G such that it satisfies G A equal to A G. એટલે A સાથે commute થતા બધા elements લેવાના છે. કોઈ એક element fix પકડવાનો small a. Small a નું centralizer Z of A. એની definition શું બનશે? કોનો set બનશે? એવા element નો set બનશે કે જે બધા A સાથે commute થાય છે. પોતે તો કોમ્યુટ થશે જ એ સાથે એ એ ઇક્વલ ટુ એ એ થઈ જશે એટલે એ તો આનો મેમ્બર થશે જ બાકીના એલિમેન્ટ જેટલા સપોઝ બી બી એ ઇક્વલ ટુ એ બી થતું હોય તો બી આનો મેમ્બર થાય ઝેરો કે ઉપર આપણે જનરેટરની વાત કરી તો જનરેટરના એક્ઝામ્પલ જોઈએ આપણે કન્સિડર એ ગ્રુપ ઝેડએન with addition modulo operator where Zn equal to 0, 1, 2, 3 up to n minus 1 then 1 is a generator of Zn અહીંયા તમે જોશો તો 1 raised to n sorry અહીંયા 1 raised to 0 કરવાનું sorry 1 raised to n બરાબર છે 1 raised to n 1 raised to n તમે કરો તો 1 plus 1 plus 1 plus 1 n times એટલે આન્સર આવશે n તો અહીંયા n એટલે 0 એટલે 0 આવી ગયો 1 raised to n equal to 0
1 raised to 1 करशो तो 1 આવશે 1 raised to 2 એટલે 1 plus 1 2 times તો 2 આવશે 1 raised to 3 એટલે 1 plus 1 plus 1 3 times તો આન્સર 3 આવશે તો આ બધા એલિમેન્ટ્સ મળી જશે તો 1 ના પોઝિટિવ પાવર થી તમને બાકીના બધા એલિમેન્ટ્સ મળી જાય છે તો આ ફોર્મેટ થઈ ગયું એટલે સાયક્લિક ગ્રુપ જનરેટેડ બાય 1 થઈ ગયું સો ધીસ ઇઝ The cyclic group generated by 1. So 1 is called generator of Zn. So a Zn no generator 1. Now consider a group U of 10 with multiplication modulo operator. Where U of 10 is nothing but set of 4 elements 1, 3, 7 and 9 because U of 10 is the set of all elements n less than 10 all elements which are less than 10 and relatively prime to 10 1 thi start karo 1 che relatively prime to 10 sathe 2 nathi 3 che 10 sathe relatively prime 4 nathi 5 નથી કારણ કે બંને વચ્ચે કોમન ડિવાઈઝર છે 6 નથી 7 છે એની સાથે રિલેટિવલી પ્રાઇમ 8 નથી 9 છે 10 ના હોય પોતે તો ક્યારેય રિલેટિવલી પ્રાઇમ ના હોય એટલે લેસ ધેન સુધી જો લેસ ધેન 10 સુધી તો 1 3 7 9 તો આમાં હવે જનરેટર જો શોધવો હોય તો 3 માટે જોઈએ તો 3 raised to 1 equal to 3, 3 raised to 2 equal to 9, 3 raised to 3 equal to 27, 27 at minus 10 no multiple at 7 also. 3 raised to 4 at 81, minus 80 at 1 also. એટલે બધા એલિમેન્ટ્સ મળી ગયા 3 9 7 ને 1 આખો ગ્રુપ મળી ગયો તો 3 જનરેટર થયો सेवन नो जो है तो सेवन रेस टू वन इक्वल टू सेवन सेवन रेस टू टू इक्वल टू नाइन सेवन रेस टू थ्री इक्वल टू थ्री और सेवन रेस टू फोर इक्वल टू वन जनरेटर में एम तो तुम्हें बीजा एलिमेंट्स में जो सो तो अपन एवं तो से बदा एलिमेंट्स तो मरी जैसे और जनरेटर क्या रह क्या है हम तुमने कहो कि जारे एलिमेंट्स रेस टू एन करवा दी वन आवे ना ये तो हो जो है ना बाकी बड़ा पावर बीजा विचारो तो बाकी ना एलिमेंट्स मरी जवाब रहे અને રેસ ટુ એન કરવાથી 1 એટલે કે જે જનરેટર હોય એનો ઓર્ડર ઓલવેઝ આના ઓર્ડર જેટલો હોય ગ્રુપના ઓર્ડર જેટલો ગ્રુપનો ઓર્ડર 4 છે તો જનરેટરનો ઓર્ડર 4 થવો જોઈએ અગાઉના કેસમાં આપણે જોયું હતું અહીંયા તો 1 નો ઓર્ડર અહીંયા એન થયો તો આનો ઓર્ડર એન છે અહીંયા પણ 3 નો ઓર્ડર પણ n એટલે કે 4 થયો જો એવું શું કામ થાય તો જ તમને બાકીના અગાઉના પાવર્સ ની અંદર બાકીના એલિમેન્ટ્સ મળી જાય 1 ના કેસમાં શું થાય 1 રેસ ટુ 1 કરવાથી 1 આવે પછી 1 રેસ ટુ ગમે એટલા કરશો તમે 1 રેસ ટુ તો 1 1 1 જ આવશે એટલે બાકીના એલિમેન્ટ્સ મળશે નહીં એવી રીતે 9 માં તમે જોશો તો 9 રેસ ટુ 1 એટલે 9 હલો જય શ્રી કૃષ્ણ આ રીતે કોઈ પણ ગ્રુપ પરથી એનો જનરેટર ફાઇન્ડ કરી શકાય 9 નો કેસ આપણે જોતા હતા તો 9 રેસ ટુ 1 ઇક્વલ ટુ 9 9 રેસ ટુ 2 ઇક્વલ ટુ 1 9 રેસ ટુ 3
इक्वल टू कई बीजू थे 7 अथवा 3 અને 9 रेस टू 4 પણ 9 रेस टू 4 इक्वल टू 1 ના થાય એટલે 9 इज नॉट अ जनरेटर ऑफ यू वर्क टाइम द सेंटर ऑफ अ ग्रुप G इज अ सब ग्रुप ऑफ G सेंटर ऑफ अ ग्रुप जे આપણે ડેફિનેશન જોઈ હતી આપણે Z ऑफ G इक्वल टू A बिलोंग्स टू G AX इक्वल टू X A फॉर एवरी X बिलोंग्स टू G तो હવે આ સબ ગ્રુપ છે એવું આપણે પ્રૂવ કરવાનું છે સબ ગ્રુપ માટેની જે ટેસ્ટ છે એ કોઈ પણ એક ટેસ્ટ પકડવાની અહીંયા કઈ છે ટુ સ્ટેપ ટેસ્ટ જોઈ લાગે છે આ ટુ સ્ટેપ આ એક એ એ બી તો એ અને બી બિલોંગ્સ ટુ ઝેડ જી તો એ બી બિલોંગ્સ ટુ ઝેડ જી અને એ બિલોંગ્સ ટુ ઝેડ જી તો ये इनवर्स बिलोंग्स टू जेड जी तो टू स्टेप सब ग्रुप टेस्ट अपने आमा चेक करिए जो जो ये अपने पहला तो नॉन एम्प्टी जो वो बताओ ऊपर से तो क्लियरली एक्स इक्वल टू ई एक्स इक्वल टू एक्स ई इतने एक्स कोई पर नंबर लिया तो ई एक्स इक्वल टू एक्स ई तो ऐसे फॉर एवरी एक्स बिलोंग्स टू जी એટલે e એક એવો મેમ્બર થયો કે e g ના દરેક મેમ્બર સાથે કોમ્યુટ થાય છે સો e બિલોંગ્સ ટુ z ઓફ g સો z ઓફ g ઇઝ નોન એમ્પ્ટી આમાં શું જોયું છે આપણે e આનો મેમ્બર છે કે નહીં z ઓફ g નો e આનો મેમ્બર થવા માટે g ના દરેક x સાથે કોમ્યુટ થવો જોઈએ તો ફોર એવરી x બિલોંગ્સ ટુ g e x ઇક્વલ ટુ x e થાય કેમ કે e x इक्वल टू પણ x થાય અને x e इक्वल टू પણ x થાય એટલે e x इक्वल टू x તો દરેક સાથે કોમ્યુટ થાય એટલે e જે z ઓફ g નો મેમ્બર થાય સો e બિલોંગ્સ ટુ z ઓફ g ધેરફોર z ઓફ g ઇઝ નોન એમ્પ્ટી નેક્સ્ટ એસોસિએટિવિટી લેટ a b બિલોંગ્સ ટુ z ઓફ g ધેન બે એલિમેન્ટ લીધા a અને b तो ए माटे पण ए एक्स इक्वल टू एक्स ए थशे अने बी माटे बी एक्स इक्वल टू एक्स बी थशे तो ए एक्स इक्वल टू एक्स ए फॉर एवरी एक्स बिलोंग्स टू जी एंड बी एक्स इक्वल टू एक्स बी फॉर एवरी एक्स बिलोंग्स टू जी હવે આપણે એ બન એ અને બી નો બાઇનરી ઓપરેશન લઈએ તો એ બી જે બને એ પણ ઝેડ ઓફ જી માં છે એવું આપણે બતાવવું છે तो एसोसिएटिव तो जी जी ग्रुप આપેલું છે એટલે જી તો એસોસિએટિવ છે જ ગ્રુપ ની બધી કન્ડિશન સેટિસ્ફાય કરે છે તો ફોર એવરી એક્સ બિલોંગ્સ ટુ જી એ બી ઇનટુ એક્સ ઇક્વલ ટુ હવે જો આપણે એ બી ને આપણે આમાં ઝેડ ઓફ જી માં છે એવું આપણે પ્રૂવ કરવું છે કેવી રીતના થશે તો એ બી ઇનટુ એક્સ ઇક્વલ ટુ એક્સ ઇનટુ એ બી આવું આપણે લાવવું પડશે તો એ બી ઇનટુ એક્સ થી સ્ટાર્ટ કરીએ એ બી ઇનટુ એક્સ ઇક્વલ ટુ एसोसिएटिविटी अप्लाई करिए तो ए बाहर निकल जैसे इनटू बी एक्स अब बी एक्स ऊपर बी एक्स इधर तो एक्स बी था ये कम्युनिट था इधर बी बी एंड एक्स इधर बी एक्स इक्वल टू एक्स बी तो बी एक्स इक्वल टू एक्स बी ए इनटू एक्स बी पच्चो एसोसिएटिविटी अप्लाई करिए तो ए एक्स नो एसोसिएशन लिए बी ने जुगा पड़ दिए वह ए एक्स इक्वल टू तो एक्स ए जे ए एक्स नहीं जगह एक्स ए लिए इनटू बी પછી એસોસિએટિવિટી એપ્લાય કરીએ તો a અને b ને ભેગા કરી દઈએ x ને જુદું પાડી દઈએ તો x ab તો આવી ગયું આપણે ab x x ab એટલે કે ab belongs to z of g thus ab belongs to z of g implies ab belongs to z of g હવે ટુ સ્ટેપ વાળી બીજી કન્ડિશન a belongs to z of g હોય તો a ઇન્વર્સ belongs to z of g a belongs to z of g છે તો we have ax equal to x for every x belongs to g હવે a inverse belongs to z of g પ્રૂવ કરવું હોય તો આપણે આવું પ્રૂવ કરવું પડે x a inverse equal to a inverse x તો for every x belongs to g ax equal to x this implies
ए इनवर्स थी मल्टीप्लाई करिए आपड़ा बनने साइड लेफ्ट ने राइट बनने साइड એટલે આ બાજુ એ ઇન્વર્સ આ બાજુ એ ઇન્વર્સ અહીંયા કે આ બાજુ એ ઇન્વર્સ આ બાજુ એ ઇન્વર્સ એ ઇન્વર્સ ઇનટુ એ એક્સ એ ઇન્વર્સ ઇક્વલ ટુ એ ઇન્વર્સ એક્સ એ એ ઇન્વર્સ એસોસિએટિવિટી એપ્લાય કરતા જઈએ એ ઇન્વર્સ અને એ નું એસોસિએશન એક્સ ને જુદો કરીએ એ ઇન્વર્સ જુદું છે અહીંયા એ ઇન્વર્સ એક્સ અલગ રાખીએ અને એ ઇન્વર્સ નું એસોસિએશન તો આ થઈ ગયું ઈ x a inverse આ થઈ ગયું a inverse x e e થી મલ્ટીપ્લાય કરીએ તો કંઈ ફરક પડે નહીં એટલે x a inverse equal to a inverse x જે આપણે પ્રૂવ કરવાનું હતું ઝેડ ઓફ જી ના મેમ્બર માટે તો a inverse belongs to ઝેડ ઓફ જી whenever a belongs to ઝેડ ઓફ જી તો ટુ સ્ટેપ સબગ્રુપ ટેસ્ટ ની બંને ટેસ્ટ થઈ ગઈ એટલે હેન્સ ધ સેન્ટર ઓફ જી ઇઝ ધ સબગ્રુપ ઓફ આ જ રીતે સેન્ટ્રલાઇઝર પણ સબગ્રુપ બનશે જી બી એ ગ્રુપ એ બિલોંગ્સ ટુ જી ધેન ધ સેન્ટ્રલાઇઝર ઓફ એ ધેટ ઇઝ ઝેડ ઓફ એ ઇઝ અ સબગ્રુપ ઓફ જી પહેલા સેન્ટ્રલાઇઝર ની ડેફિનેશન લખો અને પછી પહેલા અગાઉની જેમ ત્રણ સ્ટેપ કરવાના છે પહેલું નોન એમ્પ્ટી પછી ક્લોઝર વળે અને પછી ઇન્વર્સ વળે ત્રણ કન્ડિશન જોવાનું તો ઈ આનો મેમ્બર થાય છે કે નહીં એ જોવું હોય ઈ આનો મેમ્બર તો જી ની જગ્યાએ ઈ મૂકો તો ઈ એ ઇક્વલ ટુ એ થાય ને થાય ઈ એ ઇક્વલ ટુ એ કારણ કે બંને નો આન્સર એ જ આવે સો ઈ બિલોંગ્સ ટુ ઝેડ એટલે ઝેડ સોરી ઝેડ હા તો ઝેડ ઓફ એ ઇઝ નોન એમ્પ્ટી અહીંયા જી ની પણ એ હોવો જોઈએ ધેરફોર ઝેડ ઓફ એ ઇઝ નોન એમ્પ્ટી હવે બે મેમ્બર લેવાના x અને y અને xy x into y belongs to z of a પ્રૂવ કરવાનું તો xy belongs to z of a then x હોય તો x આ કન્ડિશન સેટિસ્ફાય કરે x a equal to ax y આમાં હોય તો એ પણ આ કન્ડિશન સેટિસ્ફાય કરે y a equal to ay અથવા ay equal to y હવે અગાઉની જેમ જ xy into a લઈ અને a into xy લાવવાનું રહેશે તો એસોસિએશન કર્યું બદલ્યું પછી અહીંયા વાય એ ઇક્વલ ટુ એ વાય મૂક્યું પાછું એસોસિએશન બદલ્યું એક્સ એ ઇક્વલ ટુ એ એક્સ મૂક્યું એસોસિએશન બદલ્યું તો એક્સ વાય એ ઇક્વલ ટુ એ ઇન્ટુ એક્સ વાય આવી ગયું ધેરફોર એક્સ વાય બિલોંગ્સ ટુ ઝેડ ઓફ એ આ કન્ડિશન સેટિસ્ફાય કરીને એક્સ વાય જી ના બદલે તમે એક્સ વાય મૂક્યું તો આ કન્ડિશન આવી ગઈ એટલા માટે એક્સ વાય બિલોંગ્સ ટુ ઝેડ ઓફ થર્ડ કન્ડિશન ઇન્વર્સ માટેની તો એક એક્સ લઈ લેવા માં એક્સ બિલોંગ્સ ટુ ઝેડ ઓફ એ તો એ એક્સ ઇક્વલ ટુ એક્સ એ થઈ ગઈ સિન્સ ઝેડ ઓફ એ ઇઝ સબસેટ ઓફ જી વી ગેટ એક્સ બિલોંગ્સ ટુ જી ધેરફોર એક્સ ઇન્વર્સ બિલોંગ્સ ટુ જી કારણ કે જી તો ગ્રુપ છે એટલે ઇન્વર્સ એક્ઝિસ્ટ કરે નાવ એ એક્સ ઇક્વલ ટુ એક્સ એ This implies x inverse ax, x inverse, પહેલા ની જેમ જ અગાઉ ની જેમ x inverse થી મલ્ટીપ્લાય કરી દઈએ અને આવી ગયું x inverse a equal to ax inverse એટલે કે જે z of a ની જે કન્ડિશન હતી એ કન્ડિશન સેટિસ્ફાય કરી લીધી એના તો x inverse belongs to z of a તો સેન્ટ્રલાઇઝર ઇઝ ઓલ્સો એ સબગ્રુપ ઓફ g તો આટલું રાખીએ આપણે આજે અને ત્યાર પછી બાકીના થિયરમ્સ જે છે એ નેક્સ્ટ લેક્ચરમાં લેશું.